नमस्कार विद्यार्थी मित्रों, लास्ट विडियो लेक्चर की अंदर आप स्वाध्यायना स्वाध्याय दाखला अभ्यास कर लो तो जो खरेखर बोर्ड में निकली गयु है। आज पर थोड़ा वधारना स्वाध्याय बोर्ड में अमुक पूछाया दाखला है आगळना वर्षों में तेने आपणे अभ्यास पूर्ण करीशुं। तो पहले आप दाखलो लईशु 4.19 वधारना स्वाध्याय दाखलो है 4.19। कैथोड गरम थवाथी उत्सर्जाय एक इलेक्ट्रॉन 2 किलोवोल्ट विद्युत स्थितिमान तफावत, विद्युत स्थितिमान तफावत एटले पोटेन्शियल डिफरन्स वी आपेलो छे तमने 2 किलोवोल्ट। किलोवोल्ट एटले 2×10³ वोल्ट, 2×10³ वोल्ट तमने आपेलो छे। एना वडे प्रवेगित थाय छे अने 0.15 टेस्ला जेटलुं चुंबकीय क्षेत्र, चुंबकीय क्षेत्र बी बराबर 0.15 टेस्ला विस्तार में दाखल थाय छे। जो आ क्षेत्र प्रारंभिक वेग ने लंब रूपे होय, प्रारंभिक वेग ने लंब रूपे होय अने पछी प्रारंभिक वेग साथे 30° खूणो बनावत होय तो इलेक्ट्रॉन गतिपथनी गणतरी करवानी छे। गतिपथनी गणतरी करवा माटे तो पहला तो आज विद्युत स्थितिमान तफावत आपणे आपीए छे तो एने लीधे ए इलेक्ट्रॉन ने केटलो झड़प एने वेग केटली मळे छे ते आपणे शोधवू पड़े। तो मेन वस्तु पोटेन्शियल डिफरन्स वडे इलेक्ट्रॉन ने मळतो वेग शोधवो जरूरी छे। पहला तो वेग केवी रीते शोधाय, तमे विद्युत स्थितिमान तफावत आपेल इलेक्ट्रॉन गति करे एटलेनी जे गति ऊर्जा जे छे इलेक्ट्रॉन ने मळती गति ऊर्जा इलेक्ट्रॉन वोल्ट में मेजर थाय, 1/2 EV² = EV पण तमे लखी सको छो बराबर। आ आपणे ड्यूअल नेचर एटले द्वि विकिरण द्वैत स्वभाववाळामां भी आपणे अभ्यास करी गया छे। अहींया आ खास समजो, आ जे वी छे ते विद्युत स्थितिमान तफावत छे અને આ જે વી છે તે આપણો વેગ છે, એટલે ભૂલથી પેલું વી ને વી ઉડી નહીં જાય તેનું ખાસ ધ્યાન રાખજો મિત્રો। ચલો નેક્સ્ટ સાદરૂપ આપ્યા તો V² = 2EV / શું થશે m થશે બરાબર। ચલો આપણે વી શોધવો છે તો વી બરાબર 2EV / m નું શું લઈ લઈશું આપણે, વર્ગમૂળ લેવાનું છે। તો હવે આપણે કિંમતો મૂકીએ એટલે 2×10⁻¹⁹ इलेक्ट्रॉन ने आपेलो विद्युत स्थितिमान 2 किलोवोल्ट एटले 2×10³ इलेक्ट्रॉन दड़ 9.1×10⁻³। सादरूप आपीने तमे वर्गमूळ लेशो एटले इलेक्ट्रॉन जे वेग छे ते 2.65×10⁷ मीटर पर सेकंड इलेक्ट्रॉन वेग आपणने मळे छे। हवे एने चुंबकीय क्षेत्र में दाखल करेले आपणने खबर छे કે ચુંબકીય ક્ષેત્રને કારણે શું લાગશે, એના પર પેલું બળ લાગશે ચુંબકીય બળ। એટલે હવે આપણે પેલી શરત કે જે ચુંબકીય બળ છે એ ઇલેક્ટ્રોનને શું કરશે આપણે ભણી ગયા છે, ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય એટલે કેન્દ્રગામી બળ જેટલું હશે। ચુંબકીય બળ યાદ કરો EVB sin θ = mv² / r, પહેલા કિસ્સામાં લંબરૂપે દાખલ થાય એટલે θ 90 એટલે EVB = mv² / r, આપણે આર શોધવાનો છે તો R = mv² / EVB। આ વી એટલે બી વેગ જ છે અને આ પણ વેગ જ છે મિત્રોની અંદર, એટલે આપણું આરનું સૂત્ર શું બનશે mv / EB। એમ એટલે માસ ઓફ ઇલેક્ટ્રોન 9.1×10⁻³, વેગ આ વેગ છે મિત્રો, આ વેગ જે છે તે આપણે શોધેલો છે 2.65×10⁻³ અપોન ઇલેક્ટ્રોનનો ચાર્જ 1.6×10⁻¹⁹ / ચુંબકીય ક્ષેત્ર 0.15 ટેસ્લા। કિંમત મૂકીને તમે સાદરૂપ આપશો મિત્રો તો R = જવાબ આવે છે 100.479×10⁵ મીટર। હવે 10⁵ વડે તમે ભાગો એટલે તમારે જે સેન્ટીમીટરમાં લાવવો હોય કે મીટરમાં લાવવો હોય તો તમે એ જવાબ તમે લાવી શકો છો। આ હતો મિત્રો આપણો પહેલો કેસ બરાબર, કેસ એ હતો। હવે એનો બીજો કેસ તમને જે કીધેલો છે તે કે પ્રારંભિક વેગ 30° ખૂણો બનાવે છે, એટલે ચુંબકીય ક્ષેત્ર આમ ધારો કે અંદર તરફ હોય બરાબર, ચુંબકીય ક્ષેત્ર ધારો કે આમ અંદર તરફ બી આ રીતે છે, બી આ રીતે, હવે એની જોડે જે ખૂણો બનાવે છે વેગ એ 30° ખૂણો બનાવે છે। 30° ખૂણો કઈ રીતે મિત્રો આપણે જોઈએ તો ખરેખર એને લંબરૂપે હોવો જોઈએ, આ રીતે હોવું જોઈએ, એટલે ડેટ મીન્સ ચુંબકીય ક્ષેત્ર પુસ્તકના પાનને લંબ અંદર તરફ વેગ એને લંબરૂપે હોવો જોઈએ પણ આમ 30° ખૂણો બનાવે છે બરાબર। આ આમ અંદર તરફ જેથી દિશા સાથે અહીંયા આમ 30° ખૂણો બનાવે છે, એટલે આની સાથે અહીંયા જે ખૂણો બનશે આ 30° એટલે આના બે ઘટક મળશે, એક આ ઘટક અને આ ચુંબકીય ક્ષેત્રને લંબ ઘટક,
आ मळशे आपणने केटलो वी साइन थीटा अने आ मळशे वी कॉस थर्टी। आपणे चुंबकीय क्षेत्रनो लंब घटक होय बराबर, चुंबकीय क्षेत्र जे छे आ दिशामां वर्तुळाकार पथ पर गति करतो, वेग हमेशा कई दिशामां हशे मित्रों, लंब दिशामां। तो आ खास याद रखजो, आ चुंबकीय क्षेत्र साथे अहींया 30 अंशनो खूणो जे बनावे छे वेग, तो ना बे घटक तमने मळशे वी कॉस थर्टी ने वी साइन थर्टी। पण आपणे चुंबकीय क्षेत्र साथे कयो घटक लईशुं, लंब घटक ज, कारण के वर्तुळाकार पथ पर गति करतो वेगनी दिशा आ रीते लंब बनशे, एटले वी साइन थर्टी आपणे अहींया ध्यानमां लेवो पड़शे, बराबर छे। चलो तो आगळ जोईए आपणे आनी अंदर। चलो तो अहींया लखी शकाशे के प्रारंभिक वेग चुंबकीय क्षेत्र बी साथे 30 अंशनो खूणो बनावे छे, 30 अंशनो खूणो बनावे छे, एटले आपणने वी नो लंब घटक आपणने मळशे केटलो, वी साइन 30, जे चुंबकीय क्षेत्र लंब हशे। वी आपणे शोधेलुं छे 2.65 गुणिया 10^7, अने साइन 30 एटले 1/2, सादरूप तमे आपशो मित्रों, एटले 1.33 गुणिया 10^7 मीटर पर सेकंड। चलो तो आनी अंदर आपणुं जे आरनुं जे सूत्र बनशे, तो अहींया गतिपथनी त्रिज्या आर इज इक्वल टू सूत्र शुं बनशे, एम वी लंब आवशे अहींया अपॉन ई वी, बराबर छे। चलो तो एमनी किंमत छे तमारी पासे 9.1, 10^-31 वी लंब, 1.33 10^7 अपॉन 1.6 10^-19 चुंबकीय क्षेत्र 0.15, એટલે આર ઇઝ ઇક્વલ ટુ નો જવાબ આવે છે મિત્રો 0.50 મિલીમીટર, સાદરૂપ તમે આપી શકશો, બરાબર છે, આ એનો જવાબ થઈ ગયો। દાખલો ઘણો સરળ જ છે, એવો કંઈ નવો હતો નહીં, પણ આની અંદર જે 30 અંશનો ખૂણો બનાવે છે, તો અહીંયા આપણે યાદ રાખવાનો કે ચુંબકીય ક્ષેત્રને લંબ ઘટકને ધ્યાનમાં લેવાનો હોય છે, એટલે અહીંયા લખેલું છે કે વી લંબ ઘટક જ આપણે ધ્યાનમાં લઈશું। ચલો હવે જે દાખલો જોવાનો છે મિત્રો, જે આપણને કામનો જે છે તે 4.21, ચલો એવું કીધું છે એની અંદર 0.45 મીટર લંબાઈ, એટલે એલ બરાબર 0.45 મીટરની લંબાઈ છે, 60 કિલોગ્રામ દળનો એક સીધો વાહક ચડ્યો છે, એટલે દળ આપેલો છે 60 ગ્રામ, બાય મિસ્ટેક 60 ગ્રામ કીધું છે, એટલે 60 × 10^-3 કિલોગ્રામ આપણે લખી શકીએ। બે તાર વડે સમક્ષિતિ જેને લટકાવેલો છે, તો આ તારમાં તેને સળિયામાં 5 એમ્પિયર જેટલો પ્રવાહ વહે છે, આઈ બરાબર આપેલો છે 5 એમ્પિયર જેટલો પ્રવાહ એની અંદરથી વહે છે। તો બે દાખલા પૂછ્યા છે આપણે જોઈએ, પણ પહેલી વસ્તુ તો આપણે ધારો કે આ એક આધાર લઈએ, એના પર આ બે તાર છે બરાબર, અહીંયા આપણે લટકાવેલો છે આ એક સળિયો છે બરાબર, આ જે લટકાવેલો છે મિત્રો અહીંયા એક સળિયો છે, આ સળિયામાં સળિયાનો પોતાનો અધો દિશામાં શું હશે, વજન બળ mg હશે, સળિયામાંથી પસાર થતો પ્રવાહ જે છે તે આ ડિરેક્શનમાં છે, તો આપણને ખબર છે કે સળિયા પર લાગતું બળ ઉદ્ગો દિશામાં, જે આપણને ડિરેક્શન સાથે ખબર છે, યાદ છે ને BIL। ચલો હવે મેઇન વસ્તુ પ્રવાહ દિશામાં જે છે, અહીંયા તારમાં ઉદ્ભવતું તણાવ બળ T, આ પણ તારમાં ઉદ્ભવતું તણાવ બળ T જેટલું હશે અહીંયા, બરાબર છે। ચલો તો હવે જે સમજવાનું છે તે પહેલો દાખલો જુઓ, એની અંદર જે તમને કીધો છે મિત્રો, એટલે તરત ક્લિયર થઈ જશે। આ વાહક સળિયાને લંબરૂપે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવું, લંબરૂપે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવું જોઈએ, જેથી તારમાં તણાવ શૂન્ય થાય, તારમાં તણાવ શૂન્ય થાય, તો લંબરૂપે ચુંબકીય ક્ષેત્ર, ફ્લેમિંગનો નિયમ તમને ખબર છે કે પ્રવાહ જે છે આપણે આ પહેલી આંગળી ચુંબકીય ક્ષેત્ર, પ્રવાહ આમ જતી હોય તો ચુંબકીય ક્ષેત્ર મારે આ રીતે ઉત્પન્ન કરવું પડે, તો જ બળ આમ ઉપર ઉર્ધ્વ તરફ લાગશે ને, તારને ઉપર તરફ ખેંચશે, બરાબર છે। તો પહેલી વસ્તુ તો આપણને ખબર હોય છે કે જેટલું તારનું પોતાનું દળ છે, દળ આપેલું છે, એટલે જેટલું વજન બળ હશે એટલું જ મારે ઉર્ધ્વ દિશામાં શું ઉત્પન્ન કરવું પડશે, ચુંબકીય બળ। અહીંયા લખી શકાય કે જ્યારે સળિયો જે છે એ સળિયા પર ઉપર તરફ લાગતું જે ચુંબકીય બળ એ વજન બળને શું કરશે, એ વજન બળ જેટલું થવું જરૂરી છે, એ વજન બળ જેટલું થાય ત્યારે તારમાં ઉદ્ભવતું તણાવ બળ શૂન્ય થશે,
એટલે સરસ. શું બની ગયા મિત્રો? અધો દિશાનું વજન બળ ઇઝ ઇક્વલ ટુ ઉર્ધ્વ દિશાનું તણાવ બળ, બરાબર. તો અહીંયા આપણે લખી શકીએ અધો દિશાનું વજન બળ એમ જી ઇઝ ઇક્વલ ટુ ઉર્ધ્વ દિશાનું ચુંબકીય બળ બી આઈ એલ, તારમાં ઉદ્ભવતું ચુંબકીય બળ. તો આના પરથી આપણે ચુંબકીય ક્ષેત્ર શોધી શકીએ, બી ઇઝ ઇક્વલ ટુ માજીના છેદમાં આઈ એલ એમ 60 × 10⁻³ જીનું મૂલ્ય 9.8 અપોન પ્રવાહ આપેલો છે 5 એમ્પિયર, લંબાઈ 0.45 મીટર. તો ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય આવે છે મિત્રો 0.26 ટેસ્લા. ચુંબકીય ક્ષેત્ર કેટલું જનરેટ કરવાનું? આપણે 0.26 ટેસ્લા જેટલું ક્ષેત્ર ઉત્પન્ન કરવું જરૂરી છે. હવે તમને એવું કીધેલું છે ચુંબકીય ક્ષેત્ર એટલું જ રાખીએ પણ પ્રવાહની દિશા ઉલટાવી દે, એટલે પ્રવાહ આમ જાય છે. તો હવે પ્રવાહ આમ જાય છે તો આ બળ ક્યાં લાગશે મિત્રો? નીચે તરફ લાગશે ને. આ બળ ક્યાં લાગશે? નીચે તરફ લાગશે. એટલે બીજી કન્ડિશન શું થશે કે બેઝિકલી જો સળિયામાં પસાર થતો પ્રવાહ ઉલટાવવામાં આવે, તો અધો દિશામાં ચુંબકીય બળ લાગે, બરાબર. ચાલો, માટે તારમાં તણાવ બળ કેટલું થાય? તારમાં તણાવ બળ ટી ઇઝ ઇક્વલ ટુ, આપણને ખબર છે સંતુલિત અવસ્થામાં એમજી ને બીઆઈ એકબીજાને સમતોલે છે, તો કેટલું થશે મિત્રો? આની અંદર આપણે લખવું હોય તો કેટલું લખી શકાય? વજન બળ બે દિશામાં, બીઆઈએલ બે દિશામાં છે, એટલે બંને એક જ છે ને. એમજી ને બીઆઈએલ સરખા જ છે, એટલે આને શું લખી શકું? 2 × એમજી પણ લખી શકું, 2 × એમજી, બરાબર. તો 2 × એમની કિંમત તમારી પાસે છે જ 60 × 10⁻³ × જીની કિંમત 9.8. સાદરૂપ આપશો તો તારમાં ઉદ્ભવતું તણાવ બળ કેટલું થશે? 1.176 ન્યૂટનનું થશે. તારમાં ઉદ્ભવતું તણાવ બળ 1.176 ન્યૂટનનું થઈ શકે, કારણ કે પ્રવાહની દિશા બદલાવશે એટલે બળની દિશા બી ઉલટાઈ જશે મિત્રો. બળની દિશા ઉલટાય એટલે જે દિશામાં એમજી છે તે દિશામાં બીઆઈએલ, એમજી અને બીઆઈએલ સરખા છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે ઉદ્ભવતું તણાવ બળ પણ તમને કેટલું મળશે? ડબલ જ તમારું થશે, કારણ કે એમજી બે દિશામાં, બીઆઈએલ બે દિશામાં, અને એમજી બરાબર બીઆઈએલ છે. તો એમજી ઇન્ટુ તમે લખી શકો છો કેટલું? તો કે મારા વાલાઓ 2 × એમજી, બરાબર. આ દાખલામાં મિત્રો જમણા જોઈ ગયા તેમાં કોઈ એવું બી વિચારે કે સર મારે એમજી ને બીઆઈએલનો સરવાળો કરવો છે તો બી ચાલે, કોઈ કે સર મારે 2 × બીઆઈએલ કરવું છે તો પણ ચાલે, જવાબ એપ્રોક્સ કેવો આવશે? સેમ જ આવશે. એટલે આ ખાસ યાદ રાખજો કે જે બળ અધો દિશામાં લાગતું હતું તો કોઈ તણાવ બળ ટી ઇઝ ઇક્વલ ટુ એમજી વત્તા બીઆઈએલ કરે તો પણ એપ્રોક્સ આ જ જવાબ આવશે. કોઈ કે સર મારે 2 × બીઆઈએલ કરવું છે તો પણ આ જ જવાબ તમને એપ્રોક્સ મળશે. એટલે ત્રણે ત્રણ રીતે કરશો તો જવાબ એપ્રોક્સ તમારો સાચો જ ગણાશે. ક્લિયર ભાઈ? ચાલો આગળ જોઈએ આપણે. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ, 4.25. 20 આંટા એટલે એન બરાબર લખી શકાય 20, 10 સેન્ટીમીટર ત્રિજ્યા, આર બરાબર 10 સેન્ટીમીટર અને મીટરમાં ફેરવો 10 × 10⁻² મીટર. ત્રિજ્યા ધરાવતો એક વર્તુળાકાર ગૂંચળું, તેનું સમતલ 0.10 ટેસ્લા, એટલે ચુંબકીય ક્ષેત્ર બી આપેલું છે 0.10 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થાય છે, લંબ રૂપે રહે તે રીતે મૂકેલું છે. જો ગૂંચળું 5 એમ્પિયરનો પ્રવાહ એની અંદરથી વહેતો હોય, એટલે આઈ બરાબર આપેલો છે 5 એમ્પિયરનો પ્રવાહ વહેતો હોય, તો ગૂંચળા પર લાગતું ટોર્ક તમારે શોધવાનું છે, તો પહેલો દાખલો, તો ટોર્ક ઇઝ ઇક્વલ ટુ આપણને ખબર જ છે એન આઈ એ બી સાઇન થીટા, આ સૂત્ર તો છે જ. એન આઈ એની જગ્યાએ વર્તુળાકાર લૂપ હોય તો પાઈ આર સ્ક્વેર ઇન્ટુ બી સાઇન થીટા. હવે અહીંયા થીટા ખાસ તમારે વિચારવાનો છે, તમારે ચુંબકીય ક્ષેત્રમાં ગૂંચળું લંબ રૂપે મૂકેલું છે. હવે સમજો મિત્રો, આ ચુંબકીય ક્ષેત્ર માનો કે આ દિશામાં જાય છે, બરાબર, આ ડિરેક્શનમાં ચુંબકીય ક્ષેત્ર આમ જાય છે. હવે જે વર્તુળાકાર ગૂંચળું જે છે તે વર્તુળાકાર ગૂંચળુંને લંબ રૂપે મૂકેલું છે, એટલે ક્ષેત્ર આ રીતે છે તો ગૂંચળું આ રીતે છે, વર્તુળાકાર ગૂંચળું આ રીતે છે, આમ માનો, આમ આ વર્તુળાકાર ગૂંચળું આમ મૂકેલું છે લંબ રૂપે આમ, બરાબર છે. તો એનો ક્ષેત્રફળનો સદિશ શું બનશે? આમ જ બનશે ને, ક્ષેત્રફળનો સદિશ આ ડિરેક્શનમાં બનશે. આ ગૂંચળાનો ક્ષેત્રફળનો સદિશ આ રીતે જ આમ બહાર આવશે. જો ગૂંચળું આમ મૂકેલું હતું તો ક્ષેત્રફળનો સદિશ આ રીતે, પણ તમને શું કીધું છે? ચુંબકીય ક્ષેત્રને લંબ મૂકેલું છે ગૂંચળું, એટલે ગૂંચળું
આ રીતે છે એટલે એનો ક્ષેત્રફળનો સદિશ આ રીતે બરાબર ક્ષેત્રની દિશામાં જ આવશે બરાબર એટલે થીટા કેટલો બનશે મિત્રો ઝીરો બનશે થીટા કેટલો બનશે અહીંયા ઝીરો બનશે આ ખાસ ધ્યાન રાખજો અહીંયા તો મેઇન વસ્તુની અંદર ચલો એનની જગ્યાએ આંટાની સંખ્યા તમને આપેલી છે વીસ પ્રવાહ છે આપણો પાંચ ગૂંચળોનો કિંમત જે આપણે લઈએ તો બેઝિકલી પાઈની જગ્યાએ 3.14 આર સ્ક્વેર એટલે 10 × 10^-2 ચુંબકીય ક્ષેત્ર 0.10 અને સાઇન ઝીરો એટલે ઝીરો જો આટલું મોટું સ્ટેપ રેકોર્ડમાં આન્સર કેટલો સરળ ઝીરો ન્યૂટન ઇન્ટુ મીટર બીકોઝ સાઇન ઝીરોની કિંમત કેટલી આવે ઝીરો બરાબર અહીંયા યાદ રાખજો ગૂંચળું જે છે એ ચુંબકીય ક્ષેત્ર બીને લંબરૂપે છે લંબરૂપે એટલે થીટા 90 નહીં થાય ગૂંચળાનો ક્ષેત્રફળનો સદિશ સમાંતર શું બનશે ચુંબકીય ક્ષેત્ર થશે એટલે બરાબર છે ચાલો એનો બીજો દાખલો કરીએ આપણે બી બીટમાં આપણને એવું કીધેલું છે કે ગૂંચળા પર લાગતું કુલ બળ શોધો તો હવે મેઇન વસ્તુ છે વર્તુળાકાર તમારું જે ગૂંચળું છે એ ગૂંચળાના તમે જેટલા બી ખંડ નાના નાના સૂક્ષ્મ ભાગ પસંદ કરો તો ધારો કે આ ભાગ પર જેટલું બળ લાગશે બરાબર આ ગૂંચળું છે ગૂંચળાના આ ભાગ પર જેટલું બળ આમ લાગતું હોય તેની વિરુદ્ધ દિશામાં બળ અહીંયા લાગતું જ હશે બરાબર અહીંયા જેટલું બળ લાગતું હશે એની વિરુદ્ધ દિશામાં અહીંયા એટલું બળ લાગતું જ હશે એટલે બેઝિકલી જોવા જઈએ તો દરેક ખંડની જે જોડ બનશે એ જોડની અંદર લાગતા બળો પરસ્પર વિરુદ્ધ દિશામાં જ હશે એટલે પરિણામી બળ કેટલું થશે મિત્રો ઝીરો થશે અહીંયા લખી શકાય કે ગૂંચળાના દરેક ખંડની જોડ પર લાગતા બળો ના મૂલ્યો સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોવાથી પરિણામી બળ શું થશે શૂન્ય થશે ચાલો પતી ગયું સી બીટ જે છે હવે આપણે જે કરવાનો છે તે દાખલો સી ચુંબકીય ક્ષેત્રને કારણે ગૂંચળાના તારમાં દરેક ઇલેક્ટ્રોન પર લાગતું સરેરાશ બળ શોધવાનું છે તો ઇલેક્ટ્રોન પર લાગતું બળ એફ ઇઝ ઇક્વલ ટુ સૂત્ર છે જ ક્યુ વી બી આ સૂત્ર આપણે ભણી ગયા છે ક્યુ વી ક્રોસ બી બળ 90 ડિગ્રી એંગલ પર લાગશે એટલે હવે આ તમને ખબર જ છે તો આને આપી દઉં છું સમીકરણ નંબર એક વેગ તમારી પાસે નથી તો યાદ કરો આપણે ભણી ગયા છે એક સૂત્ર આ ઇઝ ઇક્વલ ટુ આપણે ઇલેક્ટ્રોન માટેનું સૂત્ર ભણી ગયો છે એન ઈ વીડી એ યાદ છે ભાઈ વીડીની જગ્યા હવે હું શું લખી દઉં છું અહીંયા વી જ લખું છું એટલે એન ઈ વી ઇન્ટુ એ સૂત્ર તમે ભણી ગયા છો તો આના પછી વી તમને મળી જાય આઈ અપોન એન ઈ એ થઈ ગયું આને આપી દઈએ સમીકરણ નંબર બે આ વીની કિંમત ઉપર મૂકી દઉં એટલે આપણને બળનું સૂત્ર મળી જશે માટે એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઇન્ટુ આઈ બાય એન ઈ એ ઇન્ટુ બી આ સૂત્રમાં વીની કિંમત ખાલી મૂકી દીધી છે ચાલો એફ ઇઝ ઇક્વલ ટુ હવે કિંમતો આપણે મૂકીએ તો ચાલો વિદ્યુતભાર ક્યુ ક્યુ તમને આપેલો છે મિત્રો વિદ્યુતભાર ક્યુ તમને આપેલો નથી પણ તમને આપેલો છે હા આપણા વિદ્યુતભારની જગ્યાએ તો ઇલેક્ટ્રોન લેવાનો છે ને વિદ્યુતભારની જગ્યાએ શું લેવાનો છે આપણે ઇલેક્ટ્રોન એટલે અહીંયા શું લખીશ ઈવીબી હવે એ તો તમને ખબર જ છે ઇલેક્ટ્રોનનું મૂલ્ય તો તમને ખબર જ છે મિત્રો 1.6 × 10^-19 ગુણ્યા આઈ પ્રવાહ તમને આપેલો છે એ સાદરૂપ એક કામ કરું છું અહીંયા લખીશ 5/N એન બી તમને આપેલો છે મિત્રો એન તમને એન એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા આવી નથી રકમમાં વાંચશો તો 10^29 એ તમને આપેલો છે 10^29 આપેલો છે ત્યારબાદ ઈ એટલે 1.6 × 10^-19 ઇન્ટુ એ ક્ષેત્રફળ બી તમને આપેલું છે 10^-5 રકમમાં 10^-5 આ તમને આપેલું જ છે આખું બરાબર આ ગુણ્યા કર્યું છે અહીંયા હવે બી બીની કિંમત તમારી પાસે છે ચુંબકીય ક્ષેત્ર 0.10 બરાબર ચાલો સાદરૂપ તમારું આવી ગયું આખું આ જે આખું જે તમે સાદરૂપ તમે આપશો તો તમને બળનો જવાબ તમને મળે છે એફ બરાબર બળનો જવાબ તમને મળે છે મિત્રો 5 × 10^-5
पच्चीस न्यूटन बड़नो जवाब मळे छे पांच गुणिया दस नो माइनस पच्चीस न्यूटन कोनो आनो सादरूप सादरूप आपता ये तमने बड़नो जवाब मळशे मित्रों आ इलेक्ट्रॉन पर लागतु पूछू छे ने चुंबकीय क्षेत्र ने कारण गूंचड़ा तार में दरेक इलेक्ट्रॉन पर लागतु पड़े एफ इज इक्वल टू ईवी बी वी नहीं तो आ सूत्र अपने थीअरी में जोई गया आई इज इक्वल टू एनी वीडी ए एना पर वी शोधी का सूत्र बनाव वीनी किंमत अँ पर मूकी दी थी आ ईनी किंमत आ बीनी किंमत आज किंमत है ते आखी अँ लखेली है नीचे आई की जगह पांच एन जगह जो रकम तब वाँचो तो कौंस में संख्या घनता तमने आपी दीधेली है इलेक्ट्रॉन मूल्य और क्षेत्रफल पर तमने आपलू है सादरूप आपो तो आ तमारो जवाब तमने मळशे बराबर है। चलो आग जो आप हमें चलो बोर्ड में पूछेलो एक दाखलो है मित्रों आज पूछेलो तो दाखलो थे बोर्ड में 2013 नी साल में पूछेलो दाखलो है। आ बोर्ड में दाखलो कई केवो है एम वन और एम टू दड़वाला सामन विद्युतभार धरावता बे कणों सामन विद्युतभार धरावता बे कणों ने सामन विद्युत स्थितिमान तफावत वड़े प्रवेगित करवाना है प्रवेगित थे बाद चुंबकीय क्षेत्र में लंब रूपे गति करते लंब रूपे गति करे एटले गतिपथ एनो वर्तुळ आकार बन से ए वर्तुळ में गतिपथ की त्रिज्या आर वन ने आर टू हो तो तेमना दड़नो गुणोत्तर शोधवानो छे। तो पहला तो आपणे जे बे विद्युत भारित कण आपेला छे मित्रों बराबर ए लोकोने आपणे समान विद्युत स्थितिमान तफावत आपणे प्रोवाइड करवानो छे बराबर तो आपणे लखी शकीए एम वन अने एम टू दड़वाळा बे समान विद्युत भारित कणों ने समान विद्युत भारित कणों ने समान विद्युत स्थितिमान तफावत वी वड़े प्रवेगित करवामां आवे छे एटले विद्युत स्थितिमान तफावत आपणे शुं आपे छे वी प्रवेगित करवामां आवे छे। हवे विद्युत स्थितिमान तफावत प्रोवाइड करे एटले स्वाभाविक वस्तु छे के बंनेनी गति ऊर्जा तो मळशे ज माटे आपणे कण एक माटे एनी गति ऊर्जा हाफ एम वन वी वन स्क्वेर इज इक्वल टू विद्युत स्थितिमान तफावत आपो ए गति ऊर्जा इलेक्ट्रॉन वोल्ट में भी मे अँ विद्युत भारित कण क्यू है तो आप क्यू वी लखी सकी शूँ लखी सकी मित्रों क्यू वी आप लखी सकी सेम ए रीते कण बे माटे मारे लखवू हो तो हाफ एम टू वी टू स्क्वेर इज इक्वल टू सामन विद्युत भारित कण है विद्युत स्थितिमान भी तफावत सरखो आप क्यू वी आ बने आप सरखा दी है तो हाफ एम वन वी वन स्क्वेर इज इक्वल टू हाफ एम टू वी टू स्क्वेर माटे हाफ हाफ कैंसल मने यहाँ जवाब मळशे एम वन बाय एम टू इज इक्वल टू एम वन बाय एम टू इज इक्वल टू वी टू स्क्वेर बाय वी वन स्क्वेर इज इक्वल टू हूँ लखी सकूँ अँ मित्रों शूँ तो के वी टू बाय वी वन आखा नो वर्ग लखी सकूँ आ वी टू बाय वी वन बने बाजू वर्गमूल लो तो हूँ वी टू बाय वी वन इज इक्वल टू आ एम वन बाय एम टू नो एक द्वितीयांश घात भी लखी सको ने एम वन बाय एम टू ने एक द्वितीयांश घात पण आपणे लखी सकीए छीए आने आपू छू हमणां हूँ समीकरण नंबर एक बराबर है। चलो हवे विद्युत भारित कण में प्रवेग कर्या बाद चुंबकीय क्षेत्र में लंब रूपे दाखल करिए लंब रूपे आपणे दाखल करिए वर्तुळमय गति करशे बराबर तो शूँ लखी शकाय हवे कणों चुंबकीय क्षेत्र बी में लंब रूपे दाखल थता वर्तुळमय गति करे आपने खबर है कि केन्द्रगामी बल एम वन वी वन स्क्वेर बाय आर वन गतिपथ की त्रिज्या आर वन है ना इज इक्वल टू क्यू वी वन बी एक वी वन कैंसल थी जैसे એટલે એમ વન વી વન બાય આર વન ઇઝ ઇક્વલ ટુ ક્યુ બી અને આપીએ છીએ આપણે સમીકરણ નંબર બે તે જ રીતે મારે બીજા કણ માટે લખવું હોય તો હું ડાયરેક્ટ લખી દઉં છું અહીંયા હવે સમજો આ એમ ટુ વી ટુ બાય આર ટુ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે ક્યુ બી સમીકરણ નંબર ત્રણ બે અને ત્રણને સરખાવી દઈએ તો આપણે લખી શકીએ અહીંયા શું એમ વન વી વન બાય આર વન ઇઝ ઇક્વલ ટુ એમ ટુ વી ટુ બાય आर टू आप लखी सकी भाई बराबर है तो आना पर हूँ एम वन बाय एम टू इज इक्वल टू शू लखी शकाश मित्रों वी टू बाय आर टू
इंटू आर वन बाय वी वन लखी सकाश ने, आर वन ऊपर जैसे वी वन नीचे आवशे अहीं बराबर छे। चलो माटे एम वन बाय एम टू इज इक्वल टू अहीं वी टू बाय वी वन, आ वी टू बाय वी वन गुणिया आर वन बाय आर टू, वी टू बाय वी वन की जगह लखी सक अहीं एम वन बाय एम टू इज इक्वल टू आ लखी सक अहीं एम वन बाय एम टू नो एक द्वितीयांश घात गुणिया आर वन बाय आर टू लखी सकाशे मित्रों अहीं। चलो हवे आग सादरूप आपीए आ एक घात ने अर्धो घात एटले अहीं शू रहेवानुं एम वन बाय एम टू नो अर्धो घात बाकी रहेशे अहीं इज इक्वल टू आर वन बाय आर टू थशे अहीं। मारे जो रकम वाँचो दड़नो गुणोत्तर एटले बंने बाजू वर्क करूँ એટલે એમ વન બાય એમ ટુ ઇઝ ઇક્વલ ટુ આ આર વન બાય આર ટુનો શું થવાનો વર્ગ, આ થઈ ગયો મિત્રો એનો જવાબ। ગતિપથની ત્રિજ્યા આપેલી છે એટલે તમને એમસીક્યુ પણ ત્યાં પૂછે તો એમ વન બાય એમ ટુ તમે અહીંયા વી ટુ બાય વી વન હોલ્સ કરે આવો બી જવાબ આપે તો આ વેગના સંદર્ભમાં આ જવાબ આવે અને ત્રિજ્યાના સંદર્ભમાં આ જવાબ તમારો એ રહેશે બરાબર મિત્રો। તો આ બોર્ડમાં પૂછેલો દાખલો હતો એટલે આપણે કરાવ્યો છે, નોટમાં તમારે લખવાનો રહેશે। चलो नेक्स्ट आगर जो ही एक दाखलो जे कामना छे ते। चलो नेक्स्ट बीजो एक दाखलो छे, समान गति ऊर्जा धरावतो एक प्रोटोन और एक बीजू छे ड्यूटेरॉन आयन एक साथ समान चुंबकीय क्षेत्र में लंब रूपे दाखल थाय छे। जो ड्यूटेरॉन दल प्रोटोन दल करता बमणू हो तो वर्तुणमय गतिपथ की त्रिज्या गुणोत्तर शो तो आम एमसीक्यू पॉइंट ऑफ व्यू जो पूछा तो हम पे आग जो गया एम वन बाय एम टू इज इक्वल टू आर टू बाय आर वन आखा वर्ग ए रीते तमे करी सको पर दाखला स्वरूपे पूछा तो डायरेक्ट तमे करी सकता नहीं। तो सेम वस्तु आनी अंदर भी आपने खबर है जो लंब रूपे दाखल था एट गतिपथ केव हे वर्तुलाकार गतिपथ ज हे बराबर। तो अँ चुंबकीय क्षेत्र बी ने लंब रूपे दाखल थतो कण वर्तुळमय गति करे छे, वर्तुळमय गति करे हमणां ज आपणे जोई गया केन्द्रगामी बळ एनु एम वी स्क्वेर बाय आ जनरल सूत्र लखू छू इज इक्वल टू क्यू वी बी हशे आवो भाई। माटे एम वी बाय आर इज इक्वल टू शू लखी शकाय मित्रों क्यू बी, एम वी बाय आर इज इक्वल टू शू लखी शकाय आपणे क्यू बी आपणे लखी शकीए छे बराबर। चलो एम वी एटले मुमेंटम भी तमे कही सको ने, मुमेंटम एटले वेगमान। चलो आपणे वेगमान रीते नथी करवो, आपणे सीम्पल आर नुं सूत्र आवी गयुं, हवे आपणे पहेला प्रोटोन माटे लखीए। प्रोटोन माटे मारे लखवुं होय तो आरपी इज इक्वल टू शुं लखी शकाशे अहींया एमपी वीपी बाय क्यू बी बराबर छे आ प्रोटोन माटे। चलो त्यारबाद हवे अहींया लखुं छुं ड्यूटेरॉन माटे, मारे ड्यूटेरॉन माटे लखवुं होय तो आ शुं लखाशे आर डी इज इक्वल टू एम डी वी डी बाय क्यू बी थई गयुं। हवे धारो के हूँ गुणोत्तर लई लउं, त्रिज्याना गुणोत्तर शोधवानो छे ने मारे तो आर डी ना छेदमां आर पी करूँ तो आर डी इज इक्वल टू अहींया ऊपर शुं लखाशे एम डी वी डी बाय क्यू बी અને આરપીની જગ્યા અહીંયા લખાશે એમપી વીપી બાય ક્યુબી એટલે ક્યુબી ક્યુબી કેન્સલ થઈ જશે એટલે આ સૂત્ર આવશે અહીંયા એટલે આરડીના છેદમાં આરપી ઇઝ ઇક્વલ ટુ એમડીના છેદમાં એમપી ઇન્ટુ વીડીના છેદમાં વીપી। અત્યારે આને સમીકરણ નંબર એક આપું છું, હવે રકમ વાંચો સમાન ગતિ ઉર્જા ધરાવતું એટલે બંનેની ગતિ ઉર્જા સમાન છે એટલે પ્રોટોનની ગતિ ઉર્જા તો કે હાફ એમપી વીપી સ્ક્વેર इज इक्वल टू हाफ ड्यूटेरॉन की गति ऊर्जा एम डी वी डी स्क्वेर, हाफ हाफ बनने बाद थी कैंसल एट एमपी वीपी स्क्वेर इज इक्वल टू एम डी वी डी स्क्वेर। माटे आपणे अहीं लखी शकीए के एमपी ना छेद में हूँ एम डी इज इक्वल टू आ वी डी स्क्वेर ना छेद में वीपी स्क्वेर लखी शकाय बराबर छे। बंने बाजू अहीं वर्गमूल लो तो वी डी ना छेद में वीपी इज इक्वल टू एमपी ना छेद में एम डी नो एक द्वितीयांश घात लखाय आने आपूँ छूँ समीकरण नंबर एक। हवे आ वीडी बाय वीपी नी जे किंमत छे ते समीकरण एक में मूकी दो, समीकरण एक पर थी समझो मित्रों। हवे आज आपणुं आर डी बाय आरपी छे इज इक्वल टू अहींया शू छे एम डी बाय एमपी
इंटू आ वीडी बाय वीपी जगह हूँ शू लखू छू एमपी बाय एमडी नो एक दुत्यांश घात। हवे खास सादरूप समझो मित्रों अँ आर डी बाय आरपी इज इक्वल टू आ एमपी नो भी एक दुत्यांश घात और एमडी नो भी एक दुत्यांश घात। आ एमडी अँ एक घात है मास ऑफ ड्यूटेरॉन एक और नीचे एक दुत्यांश तो ऊपर शू रह एमडी नो एक दुत्यांश रह नीचे शू रह અહીંયા એમપી એક છે ને ઉપર એમપી અડધો એકમાંથી અડધો જશે એટલે અહીંયા એમપીનો પણ એક દુત્યાંશ ઘાત રહેશે એટલે અહીંયા શું લખી શકાશે મિત્રો એમડીના છેદમાં એમપી આખાનો એક દુત્યાંશ એટલે વર્ગમૂળ કરી દો વર્ગમૂળ કરી દઈએ હવે એમડી રકમમાં છે ડ્યુટેરિયનનું દળ પ્રોટોનના દળ કરતાં બમણું છે ડ્યુટેરિયનનું દળ પ્રોટોનના દળ કરતાં બમણું છે એટલે આ શું લખી શકાય ટુ એમપીના છેદમાં એમપી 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 કેન્સલ થઈ જશે એટલે મિત્રો તમારો જવાબ આવશે એ જવાબને હું અહીંયા લખું છું આરડીના છેદમાં આરપી માટે આરડીના છેદમાં આરપી ઇઝ ઇક્વલ ટુ આ એમપી એમપી કેન્સલ શું આવશે મિત્રો વર્ગમૂળમાં બે બરાબર છે એટલે ડ્યુટેરિયનની ત્રિજ્યા અને પ્રોટોનની ત્રિજ્યાનો ગુણોત્તર જે તમને મળશે વર્ગમૂળમાં બે થયું એટલે આ તમારી કન્ડિશન જે આપેલી છે તેના પરથી સાદરૂપ આપો તો આ રીતે તમને દાખલો મળી શકે છે ચાલો એટલે દાખલો ઘણો સરળ જ હતો એમાં નવું કંઈ હતું નહીં બરાબર તો આમ આપણા આ જે કામના દાખલા હતા મિત્રો તે આપણે કમ્પ્લીટ કરી દીધા છે હવે ખાલી એક ચેપ્ટરની અંદર જે બાકી રહેશે તે આપણી સાયક્લોટોનની થિયરી જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર કમ્પ્લીટ કરી દઈશું એટલે ચેપ્ટર નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણું પૂરું થઈ જશે બરાબર આપ જે દાખલા જે એક્સ્ટ્રા કર્યા છે મિત્રો તે તમે નોટબુકમાં ખાસ તમારે લખી લેવાના રહેશે ક્લિયર ચાલો